धोरण आठ विषय गणित प्रकरण बीजू एक चल सुरेख समीकरण। हवे आपणे एमां आगळ जोईशुं। तो आपणे गई वखते समीकरण सोल्व करता शीखी गया हता, तो आ वखते आपणे समीकरणनो उपयोग करीने एक्जाम्पल सोल्व करशुं। जेम के कूट प्रश्नो होय, व्यवहारिक दाखला जे होय, ए कई रीते सोल्व करवा समीकरणना उपयोगथी, ए विषे आपणे हवे जोईशुं। तो अहींया पहेलुं एक आपणे एक्जाम्पल लीधुं छे। समय संख्या -7/3 ना बमणामां कई संख्या उमेरतो 3/7 मळे। जो विद्यार्थी मित्रों, अहींया एवुं कह्युं छे के कोई एक समय संख्या आपी छे जे -7/3 छे, एना बमणा एटले के डबल, एना डबल करीए अने एमां एवी कई संख्या उमेरीए के आपणने जवाबमां 3/7 मळे, मतलब आपणो जवाब आ थवो जोईए। तो आपणे सौथी पहेला शुं लखीशुं, तो समय संख्या -7/3 ना बमणा, तो एना बमणा केटला थशे, बमणा मतलब 2 × -7/3, बे वडे गुणी देशुं, जेथी आपणे अहींया शुं लखशुं, गुणाकार आपणे आगळ शीखी गया छे, तो -14/3 बराबर। हवे आमां कई संख्या उमेरतो, ते जे संख्या उमेरवानी छे ते धारो के ते संख्या आपणे x लईए, x y z a b c तमे कोई पण लई शको छो। धारो के ते संख्या x छे अने जेथी आपणने जवाब शुं मळे, परिणाम शुं मळे छे, आपणुं परिणाम शुं छे, 3/7। चलो तो हवे आपणे आने समीकरण स्वरूपे लखीए, तो शुं थशे, आ संख्यामां आ उमेरतो आपणने आ परिणाम मळे छे, तो 2 × -7/3 + x = 3/7। જો વિદ્યાર્થી મિત્રો શું કહી છે, સમય સંખ્યા 7/3 બમણા, એટલે આપણે 7/3 બમણા એટલે 2, તમે ડાયરેક્ટ 14/3 પણ -14/3 પણ લખી શકો છો, પરંતુ આપણે આ રીતે લખ્યું એના બમણા, એમાં કઈ સંખ્યા ઉમેરતો, તો કઈ સંખ્યા ઉમેરવાની છે આપણે જાણતા નથી, એટલે આપણે ત્યાં શું લીધું, એક્સ, તો એની અંદર એક્સ એટલે કે ગમે તે સંખ્યા હોઈ શકે છે। હવે એ ઉમેરતો આપણને 3/7 મળે, તો બરાબર 3/7। હવે આપણું સમીકરણ થઈ ગયું, તો આ સમીકરણને આપણે સોલ્વ કરીશું, તો સમીકરણ સોલ્વ કરીએ, શું થશે, -14/3 + x = 3/7। આપણે એક્સ શોધવાનું છે, તો આ 14/3 બરાબરની આ બાજુ જશે એટલે શું થઈ જશે, માઇનસ છે તો પેલી બાજુ જશે એટલે ચિહ્ન બદલાઈ જશે એટલે પ્લસ થઈ જશે, તો x = 3/7, આ માઇનસની જગ્યાએ પ્લસ 14/3। હવે x = આ તો આપણે જાણીએ છીએ, સાદો સરવાળો, 7 અને 3 નો લસા લઈશું એટલે થશે 21। હવે અહીંયા 21 કરવા 3 વડે, તો ઉપર પણ 3 વડે એટલે કે 9, આ બધું તમે ધોરણ 7માં શીખી ગયા છો, 7 વડે ગુણીશું એટલે 21, તો ઉપર પણ 7 વડે, 14 × 7 = 98। હવે અહીંયા 98 + 9 સરવાળો કરીશું અને ભાગ્યા 21, તો 107/21, તો આપણો એક્સ થશે 107/21। એટલે કે તમે આ જે આપણા સંખ્યા હતી -7/3 ની બમણા, એમાં કઈ સંખ્યા ઉમેરશું, તો 107/21 ઉમેરશું, ત્યારે આપણને જવાબ 3/7 મળશે। બીજું એક એક્ઝામ્પલ જોઈએ, એક લંબચોરસની પરિમિતિ 13 સેમી અને તેની પહોળાઈ 2.75 સેમી હોય, તો તેની લંબાઈ શોધો। જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પરિમિતિ આપી દીધી છે અને પહોળાઈ આપી છે, તો આપણે લંબાઈ શોધવાની છે, તો પહોળાઈ આપણને મિશ્ર અપૂર્ણાંકમાં આપી છે, તો આપણે પહેલાં એને સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું, પહોળાઈ બરાબર 2.75 સેન્ટીમીટર, તો એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ, તો 4 × 2 = 8 અને 3 એટલે કે 11.75 સેન્ટીમીટર। હવે બીજું, પરિમિતિ આપેલી છે, તો પરિમિતિ કેટલી છે, પરિમિતિ બરાબર 13 સેન્ટીમીટર અને લંબાઈ આપણે શોધવાની છે, લંબાઈ બરાબર આપણે જાણતા નથી। તો આ રીતે પહેલાં તમે જે રિક્વાયરમેન્ટ આપી હોય એ બધી લખી દો, તો તમને એક્ઝામ્પલ ગણવામાં ઘણી સરળતા રહે। તો હવે આપણે લંબચોરસની પરિમિતિનું સૂત્ર લખીશું, તો લંબચોરસની પરિમિતિ બરાબર
बे गुण्या कौंस में एल प्लस बी मतलब लंबाई प्लस पहोळाई। हवे सूत्र में आपणे किंमतो मूकशुं। लंबचोरस की परिमिति आपणी शुं छे? सॉरी, आपणे लंबाई शोधवानी छे। आपणे धारो के लंबाई एक्स छे एवुं धारी लईए। तो धारो के लंबाई एक्स सेंटीमीटर छे, बराबर। हवे सूत्र में किंमतो मूकशुं तो परिमिति आपणी केटली छे? 13। बे गुण्या लंबाई केटली छे? एक्स जे आपणे धारी छे। अने पहोळाई केटली हती? तो 11/4। तो हवे आपणुं समीकरण बनशे। हवे आपणे थोड़ो गुणाकार करी अने समीकरण ने सरळ बनावी। 13 बराबर आ बे ने आपणे अंदर गुणी लईए तो शुं थशे? बे अंदर गुणाशे एटले अहींया 2x प्लस बे फरी अंदर गुणाशे एटले शुं थशे? अहींया 11/2। आ बे बे छेद उड़ी जशे। एटले हवे आपणुं समीकरण तैयार छे। आपणे एक्स शोधवानो छे तो जे रकम छे किंमतो आपेली छे बधी बराबरनी एक बाजु लई जईशुं। तो 11/2 शुं थशे? बराबरनी आ बाजु आवशे एटले प्लस छे तो शुं थई जशे? माइनस। तो शुं थशे? 13 - 11/2 बराबर 2x। आनी बादबाकी करी लईशुं आपणे तो लसा आवशे आपणो 2। 13 નીચે કંઈ નહીં એટલે સરળતા માટે આપણે 1 લખીએ છીએ જે તમને સમજ પડે માટે। હવે લસા 2 છે તો શું થશે? અહીંયા 2 કરવા માટે આપણે ઉપર પણ 2 વડે ગુણવા પડશે તો 13 × 26, નીચે તો 2 સેટ જ છે એટલે 11 = 2x। 26 માંથી 11 જાય ભાગ્યા 2, તો 26 માંથી 11 જાય એટલે 15/2 બરાબર 2x। હજુ આપણે એકલો x શોધવાનો છે, આ તો 2x છે તો આ 2 ગુણાયેલા છે તો એ ક્યાં જશે? નીચે ભાગાકારમાં। તો જ્યારે આ 2 નીચે ભાગાકારમાં જશે તો શું થશે? 15/2 અને પેલા 2 પણ નીચે ભાગાકારમાં આવશે બરાબર x। તો આપણો જવાબ શું થશે? 15 × 2 = 4x। તો આપણી x ની વેલ્યુ શું આવશે? x બરાબર 15/4। હવે તમે આને અપૂર્ણાંક મિશ્ર અપૂર્ણાંકમાં પણ કન્વર્ટ કરી શકો છો। તો આને મિશ્રમાં ફેરવજો તો શું થશે? રફમાં ભાગાકાર કરી અને જોઈ લેવું। 4 × 12 = 3, તો 3.3 ¾ સેન્ટીમીટર। તો આપણી લંબાઈ કેટલી થશે? 3.3 ¼ સેન્ટીમીટર। હવે આપણે એક ઉંમરવાળો એક્ઝામ્પલ જોઈ લઈએ। તો જેમાં આપણે એક્ઝામ્પલ જોઈએ, સાહિલની માતાની હાલની ઉંમર સાહિલની હાલની ઉંમર કરતાં 3 ગણી છે। 5 વર્ષ પછી તેની ઉંમરનો સરવાળો 66 વર્ષ થાય છે તો બંનેની હાલની ઉંમર શોધો। જો વિદ્યાર્થી મિત્રો, આની અંદર બંનેની હાલની ઉંમર જણાવી નથી, નથી સાહિલની જાણતા આપણે કે નથી એની માતાની હાલની ઉંમર જાણતા, પરંતુ સાહિલની જે ઉંમર છે એના કરતાં એની મમ્મીની ઉંમર 3 ગણી છે અને 5 વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો 66 વર્ષ મળે છે। તો એ ઉપરથી આપણે એક સમીકરણ બનાવીશું અને પછી એક્ઝામ્પલ ગણીશું। તો સૌ પહેલાં આપણે લખીશું, ધારો કે સાહિલની હાલની ઉંમર આપણે એક્સ ધારી લઈએ। સાહિલની હાલની ઉંમર એક્સ વર્ષ છે। હવે સાહિલની હાલની ઉંમર એક્સ વર્ષ હોય તો એની માતાની ઉંમર શું થાય? 3x થાય, કારણ કે શું છે? એની ઉંમર 3 ગણી છે। તો માતાની હાલની ઉંમર 3 ગણી છે એટલે શું થઈ જશે? સાહિલની જે ઉંમર છે એક્સ એના ગુણ્યા 3, તો એની હાલની ઉંમર થશે 3x વર્ષ। હવે તેમની ઉંમરનો સરવાળો 5 વર્ષ પછી, ચલો તમે હાલ 13 વર્ષના છો તો હજુ 5 વર્ષ પછી તમારી ઉંમર શું થશે? 18 વર્ષ। મતલબ કે તમે શું કર્યું? 13 વર્ષની અંદર 5 વર્ષ ઉમેર્યા। તો એ જ રીતે આમની હાલની ઉંમર એક્સ છે તો 5 વર્ષ પછી, એટલે હાલ ઉંમર એક્સ, તો 5 વર્ષ પછી શું થશે? x + 5। તો 5 વર્ષ પછી, 5 વર્ષ પછી બરોબર, તો 5 વર્ષ પછી શું થશે? તો સાહિલની 5 વર્ષ પછીની ઉંમર, સાહિલની 5 વર્ષ પછીની ઉંમર, હાલ એક્સ છે તો 5 વર્ષ પછી શું થશે? x + 5 વર્ષ બરોબર। હવે માતાની ઉંમર જોઈએ તો માતાની ઉંમર
पांच वर्ष पछी हाल 3x छे तो 5 वर्ष पछी शुं थशे 3x प्लस 5 वर्ष बराबर। हवे शुं कीधुं छे ए बन्नेनी उंमरनो सरवाळो 66 वर्ष छे तो आ बन्नेनी 5 वर्ष पछीनी बन्नेनी उंमरनो सरवाळो तो आ साहिલની અને આ માતાની ઉંમર આ બંનેની ઉંમરનો સરવાળો કરશું તો કેટલો થશે 66 વર્ષ તો સરવાળો 66 વર્ષ છે। तो हवे आपणे नीचे समीकरण बनावी शुं थशे साहिલની ઉંમર एक्स प्लस 5 प्लस तेनी માતાની ઉંમર શું છે 3x प्लस 5 ब्रेकेट એટલા માટે કર્યો કે જેથી તમને સમજ પડે। હવે x प्लस 5 અને 3x प्लस 5 બંનેની ઉંમરનો સરવાળો કેટલો છે 66 વર્ષ તો આ લખી દીધા 66। બસ હવે આપણું સમીકરણ સોલ્વ કરીએ તો x प्लस 5 प्लस 3x प्लस 5 બરાબર 66। હવે x x 5 5 તો આપણે જે x વાળા પદ છે એમને સાથે લખીએ 1 x प्लस 3 x તો શું થશે 4 x અને 5 प्लस 5 એટલે કે 10 બરાબર 66। હવે આપણે x શોધવાનું છે 10 આ બાજુ પ્લસ બરાબર ની પેલી બાજુ જાય તો માઇનસ તો 4 x બરાબર 66 માઇનસ 10 તો 4 x બરાબર 56। હવે આપણે હજુ x શોધવાનું 4 ગુણાયેલા તો આ બાજુ શું થશે ભાગાકારમાં તો x બરાબર શું થશે 56 ભાગ્યા 4। હવે x બરાબર 56 ભાગ્યા 4 કરીએ તો કેટલા મળે 14 4 56 તો x બરાબર 14 વર્ષ। તો મતલબ શું થયું સાહિલની હાલની ઉંમર કેટલી છે 14 વર્ષ તો એની માતાની હાલની ઉંમર શું થશે 42 વર્ષ। તો અહીંયા લખીશું સાહિલની હાલની ઉંમર x વર્ષ બરાબર x એટલે કે કેટલા આવે આપણા 14 વર્ષ અને માતાની હાલની ઉંમર ત્રણ એક્સ વર્ષ હતી એટલે શું કરવું પડશે 3 × 14 તરી 42 વર્ષ। તો આપણને અહીંયા બંનેની હાલની ઉંમર મળી ગઈ।